नमस्कार विद्यार्थी मित्रों, स्वागत है तमारो अपनी यूट्यूब चैनल चाइल्ड गुरुजी में। तो आज आपणे स्टैंडर्ड 8 मैथ्स चैप्टर नंबर 6 जेनु नाम है वर्ग और वर्गमूल तेनी चर्चा करवाना छीए। आना अगला वीडियो में आपणे 5मुं चैप्टर क्लियर करी दो। आज आपणे 6ठा चैप्टरनो फर्स्ट वीडियो मूकवाना छीए। तो चलो मित्रों वीडियो स्टार्ट करिए। तेना पहला जो तमे हमारी चैनल पर नवा हो तो प्लीज पहले चैनल ने सब्सक्राइब कर देजो, साथ ही साथ बाजू में पेला बेल बटन ने ऑन कर देजो, जेथी मारी आवनारी दरेक वीडियो नोटिफिकेशन तमने मळती रहेशे सौथी पहला। तो अहींया फर्स्ट क्वेश्चन छे कि नीचे आपेली संख्याओना वर्ग करवाथी एकमनो अंक शुं मळशे ते लखवानुं छे। अहींया जे संख्याओ आपेली छे 10 तेनो वर्ग करवानो छे ने तेमां फक्त एकमनो अंक ज शोधवानो छे। तो एकमनो अंक शोधवानो छे तो माटे आपणे आ आखी संख्यानो वर्ग करीशुं नहीं, आमां फक्त आपणे बस एकमना अंकना ज वर्ग करीशुं। तो चालो जोईए। अहीं 81 में 1 छे, 1 नो वर्ग थाय 1। 272 में 2 नो वर्ग थाय 2 दू 4। 3 नो वर्ग थाय 3 तरी 9। 4 नो वर्ग थाय 4 चौकू 16। 7 नो वर्ग थाय 7 गुण्या 7 એટલે કે 70 49। 9 નો વર્ગ કેટલો થશે? 9 9 81। પછી 8 નો વર્ગ 88 64। 0 નો વર્ગ કેટલો થશે? 0 જ આવવાનો, કેમ કે 0 નો વર્ગ કરશો તો જવાબ કેવો આવશે? 00 માં આવશે। 6 નો વર્ગ 36 અને 5 નો વર્ગ 25। તો આમે આપણે એકમનો અંક લખવાનો એટલે કયો લખવાનો? આનો એકમનો અંક 1, આનો એકમનો અંક 4, 9 નો એકમનો અંક 9, આનો એકમનો અંક ફક્ત 6, 49 નો એકમનો અંક 9, 81 નો એકમનો અંક 1, 64 નો એકમનો અંક 4, 00 માં એકમનો અંક 0 જ આવશે, 36 માં એકમનો અંક 6 આવશે અને 25 માં એકમનો અંક 5 આવશે। તો ફર્સ્ટ ક્વેશ્ચન ક્લિયર કર્યો। સેકન્ડ ક્વેશ્ચન છે કે નીચે આપેલી સંખ્યા માટે સ્પષ્ટ છે કે તે પૂર્ણ વર્ગ સંખ્યા નથી, કારણ જણાવો। નીચે આપેલી સંખ્યા સ્પષ્ટ છે કે આ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, પણ આનું કારણ જણાવવાનું કીધું છે કે શું કારણથી આ પૂર્ણ વર્ગ સંખ્યા નથી। તો પૂર્ણ વર્ગ સંખ્યા હોવા માટે તેના એકમનો અંક, આ જે સંખ્યાઓ આપેલી છે તેના એકમના અંકનો જો તમે વર્ગ કરો તો તેમનો એકમનો અંક 1 આવવો જોઈએ, અથવા 4 આવવો જોઈએ, અથવા 9 6 5 અથવા 0 0 આવવો જોઈએ। ડબલ 0 આવવો જોઈએ, સિંગલ 0 આવે તો પણ તેને પૂર્ણ વર્ગ કહેવાય નહીં। તો અહીંયા આપણે શું લખશું કે પૂર્ણ વર્ગ સંખ્યા માટે એકમનો અંક, પૂર્ણ વર્ગ સંખ્યા માટે એકમનો અંક કયો હોવો જોઈએ? અથવા તો 1 હોવો જોઈએ, અથવા 4 હોવો જોઈએ, અથવા 9, અથવા 6, અથવા 5, અથવા ડબલ 0, સિંગલ 0 હોય તો પણ ન ચાલે, તેના માટે ડબલ 0 હોવા જોઈએ। હવે તમે કહેશો સર તમે કહી તો દીધું કે 1 4 9 6 5 ડબલ 0 હોવો જોઈએ, પણ શું કારણથી હોવો જોઈએ તે તમને ખબર નથી। તો તમને જણાવી દઉં કે 1 કેમ હોવો જોઈએ? તો 1 નો વર્ગ કેટલો થાય? 1 થાય। 4 કેમ હોવો જોઈએ? તો 2 નો વર્ગ 4। 3 નો વર્ગ કેટલો થાય? તો 9। 4 નો વર્ગ 16 નો, તો 16 નો એકમનો અંક શું થાય? 6, તો એ આવી ગયો। 5 નો વર્ગ 25, તો 25 નો એકમનો અંક 5। પછી 6 નો 6 6 36, તો એકમનો અંક કેટલો છે? 6, તો તે પહેલાથી આવી ગયો। 7 નો 70 49, તેનો એકમનો અંક 9, તો તે પણ આવી ગયો। પછી 8 88 64, એકમનો અંક 4, એ પણ આવી ગયો। પછી 9 9 9 81, એકમનો અંક 1, એ પણ આવી ગયો। 10 10 દાન 100 એટલે કે ડબલ 0, તે પણ આવી ગયા। ચલો અહીંયા જોઈએ હવે 7। તો અહીંયા 7 છે તો 70 શું થશે? 49 થશે। તો અહીંયા એકમનો અંક છે 49 માં, તો હા અહીંયા એકમનો અંક છે। તો ચલો અહીંયા કેન્સલ આપીશું। 3 તરી 9, તો એકમનો અંક 9 છે અહીંયા ના, તો અહીંયા કેન્સલ આપીશું। અહીંયા 88 64, એકમનો અંક છે અહીંયા 8 નથી, તો આને કેન્સલ આપીશું। 2 દુ 4, અહીંયા પણ શું થશે? 4 થશે। અહીંયા 2 આપે છે ને ઉપર 4 છે, તો નહીં થાય। 0 છે, 1 વાર છે, 2 વાર છે ને 3 વાર છે। અહીંયા 3 વખત 0 છે ને આપણે શું કીધું હતું? ફક્ત 2 વખત જ 0 હોવું જોઈએ, તો આ પણ નહીં આવે। ત્યારબાદ છે 2 આમાં નથી, તો આ પણ કેન્સલ। આમાં 0 છે પણ કેટલી વાર છે? 3 વાર છે, આપણે ફક્ત 2 વાર જ હોવું જોઈએ, તો આ પણ નહીં આવે। ત્યારબાદ શું છે? 0 છે પણ કેટલી વખત છે? 1 વખત છે, આપણે કેટલી વાર હોવું જોઈએ? 2 વખત હોવું જોઈએ, તો જ તે પૂર્ણ સંખ્યા કહેવાય, તો આ પણ નહીં આવે। હવે કારણ નીચે લખી દઈશું। કારણ શું છે કે એકમનો અંક 1 4 9 6 5 0 0
એકમનો અંક 149650 ના હોવાથી પૂર્ણ વર્ગ સંખ્યા નથી। એકમનો અંક કેટલો ના હોવાથી 149650 ન હોવાથી આ એકમ એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી। ચલો થર્ડ ક્વેશ્ચન છે કે નીચે પૈકી સંખ્યામાંથી કઈ સંખ્યાનો વર્ગ કરતાં મળતી સંખ્યા એકી હશે। આમાં તમે સંખ્યાનો વર્ગ કરશો તો છેલ્લો એકમનો અંક એકી આવશે કે બેકી આવશે તેના પરથી તમને આખી સંખ્યા એકી છે કે બેકી ખબર પડી જશે। તો અહીંયા 1 છે, એકમનો અંક વર્ગ કરશો તો જવાબ શું આવશે? 1 આવશે। તો 1 ને કેવી સંખ્યા કહેવાય છે? એકી સંખ્યા કહેવાય છે। તો આનો જવાબ કેવો આવશે? એકી સંખ્યા આવશે। ચલો સેકન્ડ છે 6 છે, તો તેનો વર્ગ કરતા 6 6 36 એટલે એકમના અંકમાં 6 આવશે। તો 6 છે બેકી સંખ્યા। 9 છે તો 9 9 81, 1 છે એટલે કે એ આવશે એકી સંખ્યા। અહીંયા 4 છે, ચોકું ચોકું 16, 6 એટલે કે બેકી સંખ્યા આવશે। તો પૂર્ણ કર્યો આપણે ક્વેશ્ચન નંબર 3। ચલો ક્વેશ્ચન નંબર 4 જોઈએ કે નીચેના પેટર્નમાંથી ખૂટતી સંખ્યા જણાવો। અહીંયા નીચે એક પેટર્ન દોરેલી છે, તેમાં ખૂટતી સંખ્યા આપણે પૂરવાની છે। લાઇનસન જોઈએ, અહીંયા ડબલ એકરા છે તો અહીંયા શું જવાબ આવશે? 11 નો વર્ગ 121 છે। અહીંયા 1 0 ડબલ એકરા એમ નામ છે, વચ્ચે 0 મૂકી દીધું તો અહીંયા 1 પછી 0 મૂક્યું ને 2 પછી પણ 1 0 મૂક્યું। અહીંયા 11 એમના એમ છે, વચ્ચે 2 0 મૂક્યા તો 1 પછી 2 0 મૂક્યા અને 2 પછી પણ 2 0 મૂક્યા। આનો મતલબ કે જેટલા 0 અહીંયા વધે છે એટલા આમાં 2 ની આગળ પાછળ એટલા 0 વધે છે। તો અહીંયા કેટલા 0 છે? 1 2 3 અને 4 છે। તો 1 પછી 1 2 3 4 0, 2 પછી પણ 1 2 3 4 0, 1 એમના એમ। તો થઈ ગયો આપણો જવાબ। અહીંયા કેટલા શૂન્ય છે? 1 2 3 4 5 6 શૂન્ય છે। તો 1 પછી 1 2 3 4 5 6 શૂન્ય, 2 પછી 1 2 3 4 5 6 શૂન્ય, 1 એમના એમ। તો થઈ ગયો આપણો પ્રશ્ન નંબર 4 ક્લિયર। ચલો પ્રશ્ન નંબર 5 છે કે નીચે આપેલી પેટર્નમાં ખૂટતી સંખ્યાઓ જણાવો। અહીંયા નીચે પેટર્ન આપી છે, તેમાં ખૂટતી સંખ્યા લખવાની છે। ચલો 11 નો વર્ગ 121 લખ્યો છે, 101 નો વર્ગ અહીંયા શું કીધું છે? 10 20 1। અહીંયા 1 0 મૂક્યો તો અહીંયા 10 પછી 20 પછી પાછું 1 લખી દીધું છે। અહીંયા 10 10 1 એટલે એક વખત અહીંયા 10 લાવ્યા વચ્ચે તો અહીંયા શું થાય છે? 10 20 30 20 1 એટલે ઉપર જાય છે, પાછું 30 થી નીચે આવે છે। ચલો અહીંયા ફરીથી એક વખત 10 લાવ્યા તો આપણે શું કરશું? 10 20 30 અને એક નવો 10 આવે એના 40, ફરીથી પાછું નીચે આવીશું 30 20 અને 1 થઈ ગયું આપણું 10 20 30। આનું એમના એમ લખ્યું, 1 10 વધ્યા તો 40 ઉમેર્યા, પાછા એમના એમ નીચે આવ્યા 30 20 અને 1। ચલો અહીંયા છે 10 20 30 40, અહીંયા 40 સુધી છે તો પહેલાં આટલી રકમ તો લખી જ દઈએ, 3 10 તો આપણે પહેલાં તે લખી દઈશું। અહીંયા 50 1 વધના ઉમેરાય છે તો 1 10 વધના આવશે, 1 10 વધના આવશે અને 1 છે એમના 1 નો વર્ગ। તો આ સંખ્યાની જેમ જ આ હતી, ખાલી 1 10 વધારાના ઉમેર્યા છે અને તેનો વર્ગ આપણે કરી દીધો। ચલો પ્રશ્ન નંબર 6 આજનો લાસ્ટ ક્વેશ્ચન શું છે કે નીચેની રીત મુજબ ખૂટતી સંખ્યાઓ પૂરો। નીચેની રીત મુજબ ખૂટતી સંખ્યાઓ પૂર્ણ કરવાનું કીધું છે। આનું કોષ્ટક કઈ પ્રકારનું છે કે પહેલી સંખ્યા અને બીજી સંખ્યા બંનેનો ગુણાકાર કરવામાં આવે છે અને ત્રીજી સંખ્યા તેટલી થાય છે। ધારો કે 1 ગુણ્યા 2 પ્લસ તો 2 થાય છે અને તેનો જવાબ કેટલો આવે છે? બરાબર જેટલો જવાબ આવે ગુણાકારનો તેના કરતાં એક સંખ્યા વધારે આવે છે। અહીંયા 1 ગુણ્યા 2 એટલે કે 2 જવાબ આવ્યો તો તેની બહાર જવાબ ગુણ્યા 1 વધુ આવે છે। ચલો સેકન્ડમાં જોઈએ, 3 અને 2, 3 દૂને 6, 6 ને જવાબ કેટલો આવ્યો? 1 વધારે આવ્યો એટલે કે 7 નો વર્ગ। અહીંયા 4 છે, અહીંયા 3 છે તો 4 તરીને 12, 12 કરતાં એક જવાબ વધારે આવ્યો 13 નો વર્ગ। અહીંયા 5 છે, અહીંયા 4 છે તો 5 ચોક ને 20, 20 નો વર્ગ, 12 એના કરતાં એક વધારે આવ્યો 21 નો વર્ગ। અહીંયા 5 નો વર્ગ છે, અહીંયા આપણને આપ્યું નથી તો 30 કરવા માટે 5 ને કેટલી વખત ગુણીએ તો 30 થાય તો 5 6 ને 30, તો અહીંયા લખશું 6 નો વર્ગ થઈ જશે। 5 નો વર્ગ ગુણ્યા 6 નો વર્ગ એટલે 5 6 30, 30 ને 1 વધારે એટલે કે 31 નો વર્ગ। 6 નો વર્ગ 7 નો વર્ગ એટલે 7 6 42 નો વર્ગ, 7 6 ને 42 નો વર્ગ, 12 1 વધારે એટલે કે 42 ને 1 43 નો વર્ગ। તો અહીંયા આપણે પૂર્ણ કર્યું પ્રશ્ન નંબર 6 સુધી। પ્રશ્ન નંબર 1 થી પ્રશ્ન નંબર 6 આજે
પૂર્ણ કર્યું। તો મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો। તમને કંઈ ક્વેરી રહી ગઈ હોય સમજાવી ના હોય તો નીચે કોમેન્ટમાં લખીને જરૂર બતાવજો, હું સેકન્ડ વિડીયોમાં પણ તમને સમજાવી દઈશ। તો ચાલો મિત્રો આપણે મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં। આવજો, જય હિન્દ, અને જોતા રહેજો ચાઇલ્ડ ગુરુજી, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।